हम दुमिया लेने आपा धूप ने ध्यान अन ओली भुजनी आपा तन राणियों खोरा पाथरे पण मारी आयु नो करसू वीर खेतला तनी आगेवा ये मारा कड़ू का ना पालो खवाड़ा रे खेतलिया ये मारा भुजरे न करना राजा रे खेतलिया ये मारो राजा मारो मारो रे राजा ये आयु रे पेला वीरा तमने रे बोलावसो ये आयु रे पेला वीरा तमने रे बोलावसो ये माताजी पेला अरे वीरा ने बोलावसो ये करसु हिंगड़ा जो देव नो या देवन मारा खेतला ये मारो राजा मारो मारो रे राजा मारी परशुराम नी परसी अन मारी जायली नोरी हिंगड़ा जात पण मारी बचावो ला मेर ने धर्म कुआणा ने अरे रे तेदी हेड़ा आईवा ता भाई हिंगड़ा ना जो ये हिंगड़ा जो हाजरा हजूर मारी तू तो बेटी मकराण मा ये हिंगड़ा जो हाजरा हजूर मारी तू तो बेटी मकराण मा देवी नो डूंगरियो दूर मारी तू तो बेटी मकराण मा अरे रे तेरी वेरी रे ये तू माई गड़ा बल मारी वेली कर जे माई गड़ा जो तू तो जे दीवा अरे रे मारी जाइला बावड़ा माई गड़ा जे मेले ले
અરે રે મારા નિર્ધનિયા માણાનું મેલડી નાનું મારી મેલડી આવે મલપતિ હન ડોકમાં મેલડી એકાવના પણ મારી હાર ને મેલડી તારો એક દી તો મુકાય નહીં અરે રે તેથી હોકારા કરે મેલડી જો મારી ધન ખૂટે મેલડી ખજાનો ખૂટે જોઈજે અમારા જાયલા બાવળા મેલડી મેલડી ને મારી રાજા ખૂટે મેલડી એક દી પ્રજા ખૂટે એ માં ભગવતી મેલડી ની વાતો કરીને કદાચ આવી રાત ની રાત ટૂંકી પડી જાય હો એ કળિયુગ નો રાજા કરે અને દુનિયામાં મેલડી કરે એવું કોઈ નો કરે મેલડી આપે એવું કોઈ નો આપે ભાઈઓ જો કે દેવી પૂજક ની મેલડી છે ને એક માં ભગવતી ની વાઘરી ની મેલડી ની વાત કરી છે ભાઈઓ એ સૈલાના સીમાડા માથે એક ભગલો અણતો દેવી પૂજક નો દીકરો વાડો વારી રહેતો હતો ભાઈઓ પણ આ બાજુ સાયલાનો રાજા આવી અને ભગલા ને કહેવા માંડ્યો ભગલા કદાચ મારા સીમાડા માથે રહેવું હોય ને તો મને કરવેરો દેવો પડે અને તેથી એક દેવી પૂજક નો દીકરો બે હાથ જોડીને બાપુ ને કહેવા માંડ્યો બાપુ કરવેરો તો મારે દેવો છે પણ મારા ઘરની અંદર એક રૂપિયો નથી એક અન્નનો દાણો નથી મારે કરવેરો શેનો દેવો પણ આ બાજુ સાયલાના સિપાહી હતા ને પ્રધાન કહેવા માંડ્યો બાપુ એની પાસે કરવેરો દેવા માટે કાંઈ ન હોય ને તો એના ડંગાની માલિકો જે ભગર ભેંસ રહી ને એ ભેંસ આવી લો આપણા રાજમાં લઈ લ્યો બાપુ મારો નોતા રાનો મેલડી આદા આ બાજુ ભગલો અણલો હાથની માલિકો ધૂપેલ્યું લઈને એક બે ત્રીજો આટો મારી મેલડીને ફેરવીને ત્યાં તો મારી મેલડી હવા વેતની નાગણી બની જાય અને ભગલો અણતો મારી મેલડીને ટપોરા મારે ખબર મળી એ મારી કાં તો મારામાં ભૂલ હોય કાં તો મારો વડુઓ તારી ભક્તિ કરીને ગયો હોય ની ભક્તિમાં ભૂલ હોય કાં તો આજ મારા ડંગાની માલિકો મેલડી ગામતરું કરી ગઈ હોય આ તો સાયલાનો રાજા હતો કદાચ હિન્દુસ્તાનનો રાજા આવે તો મારા ડંગાની માલિકો હાથ નો નખાય બાબુ અરે આજ સાયલાનો રાજા મારી ભગર ભેંસ લઈ ગયો છે પણ ખબર મળી જ્યાં લગી મારી ભગર ભેંસ નો આવે ને ત્યાં લગી હું તો પાણી નો પીવું પણ ઘોડિયાની માલિકો 100 મહિનાનો મારો છોકરો હતો ને એના મુખની માલિકો મેલડી હું પાણી નો મૂકું બાબો આજ મારી ટપોરો નો હોય મને મેલડી ને પણ મિત્રો માં ભગવતી મેલડી ની એવી શું તાકાત અને વાઘરીના દીકરાએ માં મેલડી ની શું કમાઈ કરી છે હું ભક્તિ કરી છે કે મધરાત નું તાણું થાય બાર નો ટપોરો થાય મેલડી ને મયારણ નું રૂપ લઈને વાઘરીના ડંગે ઢકો ખાવો પડ્યો કે ભગલા આજ 3 દીના વાડા વીતી ગયા મુખની માલિકો પાણી નું ટીપું નથી પીધું ને આજ મધરાતે હાલે હું મેલડી તને દૂધડા ફરવા આવ્યો અને તેથી ભગલા મારી મેલડી કે ભગલા દૂધ પી લે મારી ભગર ભેંસ રહીને એ તો સાયલાનો રાજા લઈ ગયો છે એ મારી ભગર ભેંસ રહીને એ તો સાયલાના રાજા લઈ ગયા મને દૂધ શેના ભાવે મળી અને તેથી ભગલાને મારી મેલડીએ કીધું હાબર ભગલા જ્યારે તારા વાડાની માલિકો રાજ ભગર ભેંસ ને દોવા બેઠો ત્યારે દૂધના ભોગેણા ફેરા હતા ને કે હા મળી
પણ તાર પ્રભાતનો પોર ઉગે અને સાયલાના સિપાઈ તારી ભગરને દોવા બે અને કદાચ જો લોહીના બોકેણા નો ભર દઉં ને એ તદી તો ભગલા તારી મેલડી નો હોય. આ બધું પ્રભાતનો પોર દેવ રાજા કરણની વેળા થઈ. સાયલાના સિપાઈ ભગતને દોવા બેઠા લોહીના બોગાણા ભરણા એટલે એને એમ થયું કે આ કોક દેવી પૂજકની ભેંસ હાકી આવ્યો એટલે આવું બને છે ભાઈઓ. હાલો એની ભગર ભેંસ દઈ આવી. પણ સાયલાના દરબારમાંથી મેલડી જ્યારે ભગર ભેંસ લઈને ભગલા પાસે આવે ને ત્યારે ભગલાને કીધું હાલે ભગલા તારી ભેંસ હવે દૂધ પી લે. અને ત્યારે ભગલાએ કીધું મારી હજી નો પીવો આ વાઘરીનો દીકરો માગી કે આ મેલડી પાસે હવે શું માગે ને એ મારે તમને વાત કરવી. મારી હવે હજી દૂધ નથી પીવા તો ભગલા હવે તારી ભગર ભેંસ આવી ગઈ. મારી જ્યારે સાયલાના રાજા મારી ભગર ભેંસ ને લઈને ગયા ને ત્યારે એના ડોકની માલિકો રાંઢું હતો. પેલા તો ઈ રાંઢું લઈ આવ પછી મારી ભગર ભેંસ ને લઈ આવજે બાબો. ધણીનો મેલડી ધણી મટે નહીં. કાઈ વીરજી હાથાની કમાઈ હોય છે પણ દુનિયાની માલિકો મારા કથિરિયા એકવાર મારી મેલડી ના થઈ જાવ અને કોઈ મારા કથિરિયા માટે મેલડી તો ઢોલનો ઘા કરે અને કદાચ એકવાર મને વાડીમાં બેઠી મને દેવી પૂજકની મેલડીને ટપોરો કરજો અને ઢોલનો મારનારો વાહો ફરે ને કદાચ જો વાહમાં કાળી નાગણી થઈને ચોટી નો જાવ ને એ તેની તો હું કથિરિયાની મેલડી નો હોય બા. એ બાવડા મારી મેલડી મેલે નહીં. અમારા ગરીબ માણાનું મેલડી મૂડ્યું કહેવાય, રાગ માણાનું રતન કહેવાય. પણ દુનિયાની માલિકો એકવાર મારી મેલડીના ભરોસે જીવતા હોય એ તારું પૈણનું લુગડું હગું ન હોય અને જેથી દુનિયાના આ માણા તારાથી શેટા ભાગે ને તેથી મને મેલડીને ટકોરો કરજે. જેથી તને માણા જવાબ ન દે તેથી મને મેલડીને ટકોરો કરજે. એકવાર ધરતીના પાણા નો બોલાવું ને એ તેથી તો દુનિયામાં હું મેલડી ન હોય બા. એ મારી તારું અજવાળું દુનિયામાં દેખાય છે. એ મારી તારું અજવાળું દુનિયામાં દેખાય છે. એ માના વડે બોલે છે જીણા મોર મારી અવસર આવ્યો અમારે માંગણે માં. મેલડીનો માંડવો અને કથિરિયા પરિવારમાં મેલડીનો માંડવો રોપ્યો હોય એ મારી તારી દયાથી આમ દામ ને ઠામ બધી દયા છે હો. અને તેથી કથિરિયા પરિવાર મેલડી પાસે માંગતા હોય પણ કેવું એ રાખો એવો રાખજે મારી ચડતો રે દાડો. એ રાખો એવો રાખજે મારી ચડતો રે દાડો. એ ડૂબવાનો દેતી મારો ચમકતો સિતારો.
લીલામાં તમારા દેવડે આન ઓલા ધબકે લોબન ના ધો પણ નરજ્યા નારી તમને નમનું કરે અરે રે તમને નમે બાપા મોટા મોટા ભૂપજો આજ કળશમાં કળા બિરાજે આન નેજામાં બિરાજે નું પણ દેવળમાં બાપા રામદેવ બિરાજે અરે રે મારો આપો રામો બી એવો મારો 12 બીજ નો ધણી આવે બીજ જ 12 નો ધણી મારો પોકળ નો પીર આવે એ મારો લીલા નેજા વાળો આવે ને એના 12 બીજ ના પાઠ મંડાણા હોય અને ઈ 12 બીજ નો ધણી રમતો હોય પણ કહો એ લીલા ને પીળા તારા નેજા ફરકે લીલા પીળા તારા નેજા ફરકે એ લીલા ને પીળા તારા નેજા ફરકે લીલા પીળા તારા નેજા ફરકે એ લીલા ને જે માથે પધારો ધણી લીલા પીળા તારા નેજા ફરકે એ બારો બીજના પાઠ મંડાણા ધણી બારો બીજના પાઠ મંડાણા એ વાયક સુની વેલાવો રે મારા રણુ જાના ધણી રામદેવ મારા રામા ધણી તારો મહિમા ગણો વારે આવો એ વારે આવો એ મારી ડૂબતી ને નાવડી ને તારો પેલો પરચો પીરે પારણિયા માં દીધો પગલી પાડી ઓજીરે વારે આવો એ વારે આવો એ મારી ડૂબતી રે નાવડી ને તારો એ રામારણું જાના ધણિયા એ રામારણું જાના ધણી મોજા બોકણ ગઢના થોપી એ હરજી સુણતા વેલા વેલા બતારજો હે મુજે વિરાજો વિરમ દેવ નાવી વાત તમે હું બધાય જાણી છે વાત કોઈ અજાણ નથી એક વાણીઓ ને વાણિયાની જાત્રા જાતા હોય ભાઈઓ એ ચોર લૂંટારો માલ મિલકત જોઈને વાણિયાનું કતલ કરીને ચોર લૂંટારો માલ મિલકત લઈને વહી જાય અને ઘરગોળ જગતની માલિકો વાણિયાની બાઈ કોને યાદ કરું કોને નહીં 12 બીજનો ધણી મગજમાં આવ્યો ભાઈઓ એ પાસેના બે મજીરા લઈ પીરને પોકારા કરે પણ કેવા એ હેલો મારો સોણ જાને રણુ જાના એ હેલો મારો સોણ જાને રણુ જાના એ હું કેમ કરો તો તોરી જાત્રા ઉઠાય મારો એવો અરે જી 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 હા
આ તો વાણીઓ ને વાણિયારી જાત્રાએ જા એ વાણીઓ ને વાણિયારી જાત્રાએ જા એ મારે દેખીને તોરો પાછળ જા અરે જી વાણિયાને માલ લઈ ગયા છો એ મારી નાખો વાણિયાને માલ લઈ ગયા છો એ આયા ચોકડે રમતા બિને કાને ગયો અવાજ મારો મારી નાખો વાણિયાને માલ લઈ ગયા છો આયા પીર ચોકડે રમતા એના કાને અવાજ ગયો ભાઈઓ એક ક્ષણનો વિચાર કર્યા વિના મારો 12 બીજનો ધણી ઘોડી અસવાર થઈ ઘોડા ખેલવતો આવ્યો મને ઘોડી લા ખેલે રામ મોબીર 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 એને હાથમાં છે તીર ઘોડી લા ખેલે રામ મોબીર આ તો લીલું છે ઘોડલો ને હાથમાં છે તીર એ લીલું છે ઘોડલો રે ઘોડલો એ લીલું છે ઘોડલો ને હાથમાં છે તીર એ વાણિયાની વારે ચડ્યા રામદેવ પીર એ વાણિયાની વારે ચડ્યા રામદેવ પીર મારો એલો એ હું તો રે હોય તો ધણી મારા જાગ દે એ હું તો રે હોય તો ધણી મારા જાગ દે એ રામદેવ કરો ને સહાય એ રામદેવ કરો ને સહાય એ હું તો રે હોય તો ધણી મારા જાગ દે રે ઉઠું ઢોગલા ધડ માથું જો માથું જોડ કારણ કે ત્રણેય ભુવન માંથી ગોતીને લાવું ચોરો એ ચોર ને ગોતીને લાવું એટલું નહીં તો એને આખે કરું આંધળો ને દિલે કાઢું તો એ આખે કરું આંધળો ને દિલે કાઢું તો એ આખી દુનિયા જાણે આ તો રામાપીર નો તો અરે ને દાવારો કોણ ફેરિયુંમાં આવે એ લીલા લીલા ને દાવારો કોણ ફેરિયુંમાં આવે
કહેવાય ભાઈ હો દુઃખ પડે ને એક ટકોરો કરો કદાચ જો વારે નો આવું ને તેથી તો હું 12 બીજ નો ધણી નો હોય અને આની પાસે બે હાથ જોડીને એક જ મગાઈ કેવું એ ભાલા રે વારા મારી ભેરે રે જો એ ભાલા રે વારા મારી ભેરે રે જો એ દેવ દુકારના મારા રે એ રામ રણું જાવારા રે એ ભાલા વારા મારી ભેરે રે જો આવ્યો રે રામા પીર નું રમા કરો એને કોને રમાયું રે રામા પીર નું રમા કરો ખમા પીર ને દાદી ખમા મારા હિંદવા પીર ને દાદી ખમા એ રણુજાના રાય ને દાદી ખમા મારા હિંદવા પીર ને દાદી ખમા કોણ લે તડી પીરે ભેરવાને માર્યો એ કોણ લે તડી પીરે ભેરવાને માર્યો એ ધરતી દુનિયાની ધુમારે ધુમા એ હિંદવા પીર ને દાદી ખમા મારા રણુજાના રાય ને દાદી ખમા આપણા ગઢિયા આપણા ઓડવા હાથની માલિકો બે મંજીરા લઈ પીરને યાદ કરતા હોય પીરને પોકાર કરતા હોય પીરનો આરાધ કરતા હોય અને પ્રભાતના પોરની માલિકો પીરને યાદ કરે પણ કેવા વાગે ભડાકા બારી ભજનમાં વાગે ભડાકા બારી રે અરે જી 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 વાગે ભડાકા બારી ભજનમાં વાગે ભડાકા બારી રે અરે દીદી દીદી હા એ બાર રે બીજના ધણીને સમરું બાર રે બીજના રે એ ધણીને સમરું દેવ દ્વારકા વાળા અલખ ધણી વાગે ભડાકા બારી રે
રે ચડતા રે દીકરા રામ પીર ને રે એ રોડ જવારો મારી કાળજાની કો એ જુઓ પીર મારી કલેજાની કો એ લીલી ગજા માથે બોલે જીણા મોર દાદા બોલે જીણા મોર કોને રે ભુવાને વેલા આવજો એ વધુ કોને રે ભુવાને વેલા આવજો એ વધુ કોને રે ભુવાને વેલા આવજો એ વધુ કોને રે ભુવાને વેલા આવજો આવશે આવશે રે એ આવશે આવશે રે રણુ જાતિ મારો રામો પીર આવશે એ આવશે આવશે રે એ મારો લીલું ઘોડા બરોબર રામા મંડળ જામ્યું ભાઈ રામા મંડળ ગામડાની માલિકો રમત હોય જોતા હોય એને ખબર જ હોય ભાઈ એ પરબાત નો કોળ થયો હોય ને જોધાણો બાદશાહ આવતો ભાઈ ખાટલા ભાંગતો ભાંગતો હા અને ત્યારે પીર ને પોકાર કરતા હોય પણ કેવા એ ખમ્મા ખમ્મા રણુ જાના રાય એ મોરના પીછાવાળા એ ખમ્મા ખમ્મા રણુ જાના રાય મોરના પીછાવાળા મારા રામા રે ધણી તારો ભાઈ મારે ગણો વારે આવો એ વારે આવો એ મારી દુગતી રે નાવડીને તારો
પેલી ફરમાઈશ લઈ લઈને ભાઈ ચા વાળા ભાઈ આવી છે ભાઈ એક ફરમાઈશ લઈ લઈને ભાઈ ચા વાળા ભાઈ આવી છે એક રમતું ગમતું આવ્યું રે રામા પીરનું રમા કરો એક રમતું ગમતું આવ્યું રે રામા પીરનું રમા કરો પીરનું રમા કરો એ બે કથિરિયા કુડે રમાયું રે રામા પીરનું રમા કરો એ વિધુઓ પીર મારી કાળજાની કોણ એ રોજા વાલો મારી કલેજાની કોણ એ લીલી દજા માથે બોલે જીણા મોણ દાદા બોલે જીણા મોણ રામા પીરની જય એ ધમ ધમિયા લેને ધૂપ નહીં ઈ માતા તોરી મારા વીર અખર નાગણી ખેતલા તારો શંકર જેવો દેવલે કોઈ ધનરવતી આપા નાગણીએ જન્મો એ આવશે વધામણા મારી કથિરિયાની ખોડિયાર માના ઈ મોરલી લન ચાણો રાપણીએ રૂડાણો કુળ નાગનો ભાણે એ લડતો આવે રે લડતો આવે બાળો લડતો આવે કોઈ નો રે નહીં આરોઈ કોઈ નો રે નહીં એ મારી કરેણી માં ખોડિયાર તું તો કૈલાસમાં આબા મંડળ માંથી એ માં ખોડિયાર ઉતરી એ થયું હતી ધાબરી યારી માં ખોડિયાર તમે હાથ હામટી
મારી નવઘણના ને જારી દેવ કેવાય એ મારા રોજી આતાની કમાઈ કેવાય એ મારી કઠીરિયાના વડવાની પુનાય મારી ખોડિયા મારી કથિરિયાની ખોડિયાર તારા કથિરિયાને દુઃખ પડે વેણા પડે એને ઓછિયારા હુણા પડવા દેતી નહીં ખોડિયાર હલો મારી કથિરિયાની ખોડિયાર ભલો રોય પોતારા કથિરિયા એ મેલડી નો મોતી જરો માંડવો ઈ મેલડી ના માંડવાના માતા મજાવા દેતી નહીં હલો હલો મારા કથિરિયા ના વડવાની પુના આજનો દિવસ મારી આનંદનો એ ધમ ધમિયા લેલે ધૂપલે ખોડિયાર માના મોરલી લલતાણો રાપણીએ રૂદાણો એ દીવો બને રાજા રાવણ ને દરબાર એ તેદી તેલી નાર ધોણાવી રાણી મનહરીને કારણ લગાડ્યા રાણી મનહરીને એ લેરો લેરો લેવા રે વીર નાગની લેરું લેવા તારે મને દર લેરું લેવા તારે નાગની લેરું લેવા એ રોય કો કોઈનો પ્રેમ આપા રોય કો કોઈનો રે મારો ધરતી માઈલો રાજા વીર ધરતી માઈલો રાજા મારી ગણધરે વાગે ઘુઘરા અને હા ભરજે માટલ ધને પણ ક્યાં ગઈ મારા કિયાળાના વડવાની પુનાઈ ક્યાં ગઈ કથિરિયાના મોહારની માતા ખોડિયા
વડવાની પુનાય મારા રમજી ભુવાના લટે રમનારી મારી કિયાળાની ખોડિયાર એ જગતમાં મારી ખોડિયાર તારું ખોટું પડે નહીં ખોટાની મારી ખોડિયાર તું થાય સમા મામડિયા માથે મોડ માડી કાંદે વણાયો કંડિયો પણ પિતા મામડિયા અમને પાછું વરીને જોતો જા એ તને વનનો બનાયો રોજણો રોજણો મામડિયા ઘેરે મેળું ભાંગવા થયું ઉતરી હાથ મામડિયો ચારણ પેટનો વાંચ્યો હતો પણ વલ્લભીપુરના રાજા શિલભદ્ર રાજાએ એક દી મામડિયા ચારણને એવું મેળું માર્યું એ મામડિયા બેયને ગળાબંધી એવી ભાઈબંધી હતી હો વલ્લભીપુરનો રાજા શિલભદ્ર રાજા અને મામડિયા ચારણને ગળાબંધી એવી ભાઈબંધી એક દી મામડિયા ચારણને એવું વાંચિયા નામનો જાકરો દીધો એવું મેળું માર્યું હે મામડિયા મારી નગરીમાં નહીં મારા રાજ્યમાં નહીં મારી ભૂમિકા માથે હવે મામડિયો ચારણ નહીં વયો જા મારી ભૂમિકા મેલીને મામડિયા ચારણ તું વયો જા કારણ તું પેટનો વાંચ્યો છો અને વાંચિયાનું મોઢું મારે જોવું નથી હો મારી ઘેર આવ્યો એ મામડિયો મારી પોતાને ને આવ્યો પોતાના ઘેરેથી ચારિયાની બાઈ છે મામડિયો ચારણ પોતાની રોજી ઘોડી લઈને જ્યાં પોતાના ને આવે ચારિયાણી એમ ક્યું ચારિયાણી પોતાના મામડિયા ચારણને પૂછવા લાગી આજ પતિદેવ તમારું મોઢું કેમ ઉદાસ છે કાંઈ નહીં ચારિયાણી આજ તમને નોકજો ને તો આપણી કરદેવ કાંબઈ ના હમ છે હો અને મામડીઓ કે રાજનો ધણી છે શિલભદ્ર રાજા આજ મને વાંચ્યો કઈને જાકારો દીધો છે હો પણ હાલ ચારિયાણી હા દેહ મુખી અને વયું જાવું છે હો ઉછાલા ભરી મામડીઓ ચારણને પોતાની ચારિયાણી હાલી નીકળાવો હાલતા હાલતા 2-5 ગામના પંથે પોગ્યા હો હાલતા હાલતા 2-5 ગામના પંથે પોગ્યા જૂનું ખાખરાનું ઝુંડ છે ખાખરાના પાન છે અને ભોડિયા નાથની લીંગ છે મામડિયા ચારણ એમ થઈ ગયું જગતમાં આનાથી મોટું કોઈ છે નહીં આજ મારો ત્રિલોકનો નાથ કદાચ પ્રસન્ન ન થાય ને તો આજ ભોડિયા નાથની કમળ પૂજા ચડાવી દેવી છે મામડિયો ચારણ ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ભોળાનાથની મંડું તપ કરવાવો પોતાના હાથની આંગળીઓના નખ બાપ ભોળાનાથને ચડાવ્યા હો પગની આંગળીઓના નખ ચડાવ્યા ભોળિયો નાથ પસંદ થાય નહીં પણ જ્યાં મામડીઓ કમળ પૂજા ચઢાવવા જાય કમળ પૂજા કેતા માથાનું દાનો સિહોરી તલવાર કાઢી અને મામડીઓ કમળ પૂજા ચઢાવવા જાય ને તો આપની માલિકા વીજળીનો કડાકો થયો આપની માલિકા વીજળીનો કડાકો થાય મારો ત્રિલોકનો નાથ ભોળિયો નાથ પ્રસન્ન થાય માગી લે મામડિયા હે ચારણ મામડિયા માગી લે હે ત્રિલોકના નાથ તમારાથી કાંઈ અજાણ્યું છે નહીં હું પેટનો વાંચ્યો છું અને વાંચ્યાનું આ જગત કોઈ મોઢું નથી જોવા રાજી હો પણ જા મામડિયા જા હું ત્રિલોકનો નાથ ભોળિયો નાથ કહું છું તારા નેહની મારી પર હાથ ધીરું ઉતરશે આઠમો ભાઈ મેરખીઓ ઉતરશે જા મામડિયા અષાઢ સુદ ને બીજ આવે જા મામડિયા તારું વાંચિયા મેળું ભાંગી નાખું
સમય જાતા પાતાળ લોકની શેષનાગની મળી થયું ઉતરી જા મામડિયા તાંબા વરણના તુંબલા પીંગલા ખડાવજે તાંબા વરણના તુંબલા પીંગલા ખડાવજે મખમલના ખોયા બાંધી દેજે આપો આપ નાગણિયું તારા નેહરની માલિપા પોઠી જાય કુમકુમની પગલિયું પડે અને તારા નેહરની માલિપા હોનાનો હુરજ ઉગે તો માનજે કોક શેષ નાગની ધીયું ખોડિયાર આવી હતી આપો આપ નાગણિયું પોઠી જાય નેહડાની માલિપા હોનાનો હુરજ ઉગ્યો માં જગદંબાએ મામડિયા ચારોનું મેળું ભાંગી નાખ્યું માં જોગમાયા દિવસે નો દેવી રાતે વતે પણ પિંગલાની માલિપા આ તો જગદંબા હતી હો પાતાળ લોકની માલિપા શેષનાગની ધીયું કહેવાય હાથ બેનું છે ને શેષનાગની ધીયું છે આઠમો ભાઈ મેરખિયો અને મામડિયા ચારણનું મેળું ભાંગી ગયું પિંગલાની માલિપા બેનું વાતો કરે બેન આ પિંગલાની માલિપા નેહની માલિપા હુતા રહીને તો આરો નહીં આવે જે માણાએ આપણા બાપને પિતા મામડિયાને વાંચીઓ કીધો છે ને ઈ વેર વાળું છે હો પણ શિલભદ્ર રાજાનો હાથ ગાણીનો બગીચો છે હાથ ગાવનો બગીચો છે માં જગદંબા ચારણના નેહની નેવામાંથી બહાર નીકળી મથરી રાત મંડાય રાતનો 4-12 નો સમય થાય નેહના નેવામાંથી નાગણિયું બહાર નીકળી અને જગદંબા નવ કુંડલી બેહુના રૂપ લ્યો કે બેન ક્યાં ચાહું કે શિલભદ્ર રાજાનો હાથ ગાવનો બગીચો છે ઈ બગીચાને ધમરોડવા જાવો છે હો અને મારી જગદંબા આવી હો માં જગદંબા ખોડિયાર હાથ ગાવના બગીચોને ધમરોડી નાખ્યો એક ખેડૂનો દીકરો ખેતરની માલિબા હળ હાકે હળની ખેતરની માલિબા હળ હાકીને ખેડી નાખે એમ હાથ ગાવના બગીચાને રટણસો પટણ કરી નાખ્યો અને તેથી મારી ખોડિયાર કે બેન જોઈજે હો કાલના વલભીપુરના રાજાને આપણા હગડ નો જડી જાય અને તેથી મામડિયા ચારણની ખોડિયાર કે હવારનો દી ઉગે અને કદાચ આના હગડ જળવા દઉં ને તેથી તો મામડિયાની ખોડિયાર નો હોય વરી પાછી મેઘલી રાત મંડાણી રાતનો 4-12 નો સમય થાય બેનું પિંગલામાં વાતો કરે બેન ક્યાં જાહું કે બેન હાલ નેહના નેવામાંથી બહાર નીકળી નાગણિયું બહાર નીકળે બાજંગી બાજડી બને હો બાજંગી બાજડી બને અને જગદંબા માં ખોડિયાર કે બેન ક્યાં જાહું તો કે હાથ ગાણીનો તેલ કાઢે શિલભદ્ર રાજાનો એવો પાડો છે ગઢના કાંગરે બાંધ્યો છે હાકરે બાંધ્યો છે ઈ પાડાને પીવા જાવો છે અને માં ખોડિયાર હાથે બેનું હામટી એ બાજંગી બાજડી બની ગઢના કાંગરેથી પાડાને ઉપાડ્યું કાંગરે તે પાડાને પીધો એ અમારી ખોડિયાર તે પાડાને પી ગઈ ગઢને કાંગરે મારી ખોડિયાર હાથ ઘાણીનું તેલ કાઢે એવો પાડો પી ગયો મિત્રો કોઈ માતાજીનો બાનાધારી ભૂવો ભેડિયો ઓઠીને ધૂણતો હોય કોઈ રેટો ઓઠીને ધૂણતો હોય મેસ ભૂવા કોઈ લોબડી ઓઠીને ધૂણતો હોય કોઈ ફાડિયું લઈને ધૂણતો હોય પણ જગદંબા ખોડિયારનો બાનાધારી રવજી ભૂવો ધૂણવા બેઠા છે અત્યારે પણ માતાજીની ખોડિયારની લોબડી છે લાલ માતાજીની લોબડી તો લાલ છે પણ જગદંબાનો વેદ પડ્યો છે હો જેદી ગઢના કાંગરેથી માં જગદંબાએ પાડાને પીધો ને પાડાનો પગ ગઢના કાંગરે ભરાણો ને લોહી નીકળ્યું થબક થબક માંડ્યું લોહી પડવા રાજના સિપાઈ જોઈ ગયા અને હગડ જળ ગોતતા ગોતતા રાજની માલિપા આવ્યા
મારી જગદંબાએ ખોડિયારે પાડો પી અને પાડાનું પાંજર ઘા કર્યું ને અત્યારે આપણે મઠ કહી છે ને મઠ માતાજીનો મઠ એવો માતાજીએ મઠ થાપી દીધો અને પાડાનું ચામડું છે ને ઝાડવે ટાંગ્યું અને હગડ ગોતતા ગોતતા સિપાહીઓ આવ્યા એ માવડિયા તારી કોક ચારણની છોડ્યું છે ને અમારો રાજનો હાથ ઘાણીનું તેલ કાઢે ને એવો પાડો પી ગઈ ભલા માણા ઉઠીને કોઈ પાડા થોડા પી જાય એ માવડિયા આ તારું મેણું ભાંગવા નહીં તારું હોડું કાઢવા આવી છે આ તારી ચારણની છોડી અને તેથી મારી ખોડિયારે બાપ જ્યાં પાડાનું ચામડું હતું ને સિપાહીઓની નજર જાય એ પેલા તો મારી જગદંબાએ પાડાનું ચામડું માથે નાખ્યું ને એ તેથી મારી ખોડિયા લાલ લોબડી ઓઠવા મંડી કાંગરે એ જગતમાં મારી લાલ લોબડી તારી લોબડી નું માધ્યમ જાય અને હજી હાલ મોતીની માલિકા માં જગદંબા ખોડિયાર માથે જે આક્ષેપ નાખ્યો માં જગદંબા હાથે બેનો માથે આક્ષેપ નાખ્યો ને જે સિપાહીઓ હજી રોહી શાળાની માલિકા જોઈ આવજો દર્શન કરી આવજો જે સિપાહીઓ જે માતાજીને આંગળી ચીંધી ને ઈ સિપાહીઓને મેળીના પૂતળા બનાવી દીધા હતા અને હજી રોહી શાળાની માલિકા માં જગદંબા ખોડિયારનું મંદિર છે અને જેના બે પાડિયા છે મેળીના પૂતળા મારી ભગવતી ખોડિયાર થાપી દીધા મેળીના પૂતળા બનાવી દીધા એ મારી આ તો કાળા અદરકનો ભેડિયો બુઢા રંગની તારી જીમી એ તાર જુગની ચારણી બની ગઈ ચારણ માડી ચોથો વેદ માડી વણ પડ્યો વાતો કરે ફાકે માડી અગમન ગમના બે એ જેની જીભે વહે માડી જોગણી માથે લીધા માડી ઘીના માથે ઘીના માટ લઈ માં જગદંબા વલભીપુર બજારમાં આવ્યો વલભીપુરની ઊભી બજારની માલિકા જગદંબા પાડરસા શેઠ વાણિયાને પરચો દેવા આવી હાલ પાડરસા વાણિયા અમારું ઘી જોખીને માં ખોડિયાર હાથે બેનું ઘી વેચવા જાય મહી વેચવા જાય હાલ વાણિયા અમારું ઘી જોખીને પણ માં જગદંબા ઘડા ઠલવે ને 50,000 લાખ રૂપિયાના ઘી થાય પણ મારી ખોડિયાનો છેલ્લો ઘડુલો હતો ને એ મારી ખોડિયાનો ઘડો ઠલ્યો ને જેની મારી પાસે લાખ હવા લાખના ઘી થાય વાણિયાનો દીકરો વિચાર કરે ને નાની આવા ઘડાની મારી પાસે લાખ રૂપિયાનું ઘી નીકળવું નક્કી આ ચારણની છોડીઓ કાંઈ કામણગારી લાગે છે પણ આ જગદંબાને ખોડિયાને કાંઈક પરચો દેવો તો કાંઈક લીલા કરવી હતી લે વાણિયા આ અમારી ઈંઢોળીને ઘણા રાખ બજારમાં અટાણું કરીને પાછા આવી પણ જ્યાં માતાજી અટાણું કરીને પાછી આવીને વાણિયો બાપ જેની નીતિ બગડી કબુદ્ધિ હુજીઓ કે આ ચારણની છોડ્યું છે ને એની ઈંઢોણી ચોરી લો લાવ ઈંઢોણીમાં કાંઈક કામણ પડ્યા છે માતાજીની ઈંઢોણી ચોરી લીધી માતાજીની ઈંઢોણી ચોરી લીધી અને માં જગદંબા પાછી આવી કે લાય વાણિયા અમારા ઘડાની ઈંઢોણી મેં નથી લીધી એ વાણિયા ખોટું બોલ ને ઈ માણા મને ખોડિયાને ગમતા નથી વાણિયો માને નહીં અને તેદી મારી ખોડિયાર કે લે વાણિયા તારી દુકાનની માલિકા સિંહ ચિત્રનો છે સિંહના હમખા જા
તને છોડી દઉં પણ વાણીઓ જ્યાં હાથ લાંબો કરે નો કરે તા તો સિંહ ને બાપ જીવો દિવાલ માંથી ચિત્તર માંથી બાપ મારી ખોડિયાને સિંહ ને બેઠો કર્યો ખોડિયાર ચિત્તર માંથી સિંહ ને તે બેઠો કર્યો એ મારી ખોડિયાર પરચો દેવા પાડર સાવણિયાને મારી કિયાળાની ખોડિયાર જુગ જાય જુગ ના પાયા જાય તારી વાતો મારી ખોડિયાર ની જાહે ને માડી કિયાળાના વડવાની પુનાય ખોડિયાર બોલાવું મારા કિયાળાના વડવાની પુનાય મારી ખોડિયાર ને મારા રવજી ભુવાના લટે રમનારી હાથે બેનું હા હતી આઠમું માડી તારું મેં રખીઓ એક જ ભોળાનાથ નામા વચન ના કારણે તે ધીમેળું રે ભાગ્યું માં ખોડિયાર મોમડિયા આવણ તો ગણ જોગણ સાતઈ રે બેનડિયું હવ પીના મેળા મારી ખોડલ ને માવણી મારી ખોડલ માયાના મહિડા વેચવા ભાઈ મે રખિયા કોઠીડા ફલાણ દો ये मारी आयु में दाऊ महिला वेचवा
એ હાયલા હાયલા એ માડી વાત મને તમે રાત દો એ મારી ખોડલ માયાલા મહિડા વેચવા જરમર જરમર ઝીણો વરહે મેઘજો હે મારી વડુલો વરહાયો હાથા મોતીએ પણ કે ગુણ વડલો હતો માં જગદંબા ઘી વેચવા જાય રાતના મધરી રાતનો સમય બની જાય માથે કાળા દરકો ભેડિયો બુઢા રંગની જીમી પણ જરમર જરમર ઝીણો ઝીણો મીડો મેહ વરહવા અને તેથી ઘે ગુરુ વડલાના સાંય આવી માં ઘે ગુરુ વડલાના સાંય આવી આદિ કાળનો કાંઈક વડલો હશે વડલાના મૂળિયાની માલીબા કાંઈક માયા ઝવેરાત હીરા માણેક પડ્યા છે હો ચરમર ઝીણો ઝીણો વર્ષેદા મેં મહિડો વરહવા અને વડલાને વાતા આવી અને વડલાને એમ થયું કે આ ચારણી જોગમાયા જગદંબા મારા વડલાના સાંયે ઊભી હોય તો મારે વડલાને કાંઈ ખાચા મોતીને વરહવું પડે હો ચરમર જરમર વરહે ઝીણો મેઘજો એવું વાડુલો વરો રે હાથા મોતીએ મારી રોયપો કથી જાય મારી મેલડીનો મોઘો મૂલો માંડવો કથી જાય રોયપો મારી રવજી આતાની મેલડીનો મોઘો મૂલો માંડવો ઈ લીલાગર માંડવાના માય તુમ જાય નહીં ભલો ઉતરે મારા કથિરિયાના મોહારની મારી ખોડિયાર ઉતરે મિત્રો માંડવો તો મેરડી માનો છે હો મેં સુવા માંડવો તો મેરડી માનો છે રવજી આતાએ કાંઈ કેવી કમાયું કરી છે રવજી આતાએ કાંઈ કમાયું કરી છે માં વાય હાડ ગાડ્યા છે અને ત્યારે કોક આવું ધર્મ બાપ પસંદ થયું હોય છે એક દેવી પૂજકનું ધર્મ આવું પસંદ થયું હોય છે નકર દેવી પૂજકની દેવ જેને તેને મળે નહીં પણ માં મેલડીનો મોતી ઝરૂખો માંડવો અને આજ મારી કિયાળાના કડ ભાગલાની ખોડિયા રમતી હોય અને કથિરિયાના મોહારની દેવ કહેવાય હો કથિરિયાના મોહારની દેવ કહેવાય અને ત્યારે માને વધાવતા હોય અને ઘડીક વાર માની ચૂંદડી ગાવી હોય મહેશભાઈ ઘડીક વાર માની ચૂંદડી ગાવી છે જેને મોજ આવે બોલ આપજો જેને મોજ આવે માતાજીને ચૂંદડી ઓઠાડવાની છે લોબડી ઓઠાડવાની છે ભેડિયો ઓઠાડવાનું છે અને અમારા રાવણદેવને જોઈશી ભાઈ જે કોઈને મોજ આવે
તો મારી ચૂંદડી માની લોબડી વધાવી લેજો અને પણ ચૂંદડી કેવી એ સુખદેવજીએ માની ચૂંદડી રંગી અરે એમાં વિદુરજીએ પાડી ભાઈ પણ જુગના જુગ વિસરી ગયા માની લોબડી માની ચૂંદડીનો કાંઈક મહિમા છે મહેશ બુઆ કે લોબડી માથે પડી હોય ને માતાજીની ભાઈ ભાઈ નામ આપો નામ આપો ભાઈ ગોવિંદભાઈ કથિરિયાને મોજ આવી કે રાવણદેવ આવા કાલાવાલા કરતા હોય અમારી ભગવતી જોગમાયા તો ગોવિંદભાઈ ને મોજ આવી કે ભાઈ રાવણદેવ નો દીકરો આજ માગે અને અમારી માના ગુણગાન ગાતા હોય તો 1101 રૂપિયા આપી ગોવિંદભાઈ કથિરિયા હે મારી મેલડી માને કિયાળાની મોહારની ખોડિયાને વધાવે ભાઈઓ માં જગદંબા જાજુ આપે પણ લોબડી છે ને મહેશ બુઆ એની તાકાત છે હો કેવી તાકાત છે કે લોબડી ભુવાની માથે આવે પછી અનિલ બુઆ હોય રવજી બુઆ હોય કે મહેશ બુઆ હોય માથે લોબડી આવે ને કે માં એને કદાચ કોઈના કાકા થતા હોય બાપા થતા હોય ગમે થતા હોય પણ માં એને નર માંથી નારી બનાવે મહેશ બુઆ માં એને નર માંથી નારી બનાવે હો બતાવજો બાબા હા લઈ લ્યો શું નામ ચીમનભાઈ કિયાળા 501 રૂપિયા આપી માતાજીને લોબડી વધાવે ચીમનભાઈ કિયાળા ને માતાજીની લોબડી વધાવે માં જગદંબા જાજુ આપે દૂધ પુત્ર દીકરા લીલી વાડી રાખે ભાઈઓ અમે રાવણદેવ આશીર્વાદ આપી આવા કે આજ માતાજી વાહે કથિરિયાએ મુઠ્ઠી કણીકો વાપર્યું છે માં માટે તો મુઠ્ઠી કણીકો કહેવાય ગોવિંદભાઈ કદાચ તમે લાખો રૂપિયા જ વાપરા હોય તો માં માટે તો મુઠ્ઠી કણીકો કહેવાય પણ માં એવું કે જેટલું વાપરું છે અને આજ હું મેલડી જોતી હોય અને કથિરિયાને દીધું હોય અને જો કથિરિયાને 3 ગણું કરીને પાછું ન દઉં ને તેથી તો કોક રવજી હતા ની મેલડી નો હોય વસંતભાઈ કથિરિયા 1100 રૂપિયા આપી માતાજીને લોબડી વધાવે ભાઈઓ અનિલભાઈ કથિરિયા 1101 રૂપિયા આપી માતાજીને લોબડી વધાવે ભાઈ મારી જગદંબા ખોડિયાર જાજુ આપે ભાઈઓ માં દૂત પુત્રને દીકરા લીલી વાડી રાખે હો અને ત્યારે માં એને નરમાંથી નારી બનાવે પછી નરમાંથી નારી બનાવ્યા પછી માથે માતાજીની લોબડી હોય અને કદાચ માં જગદંબા પાસે ખોરો પાથરીને કોઈ એમ કહે કે માં મારે સંતાન નથી માં મારે સંતાન નથી દીકરા નથી પણ માં શું કહે માં એમ કે નાભી કમળમાંથી ભૂવો છે ને નાભી કમળમાંથી ઓહોટો લે ને નાભી કમળમાંથી માથે લોબડી પડી હોય કાંડે રાખડી હોય એટલે માં તો ભૂ કદાચ ભૂવાને કોઈ શરીરમાં માં નથી આવી જતી એનો પવન હોય માં આવી જાય ને તો અગ્નિ કહેવાય આપણાથી જીરવી ન હકાય પણ એનો પવન આવે માનો પવન આવે અને એમાં કદાચ ભૂવો નાભી કમળમાંથી આતેડીને વર દઈને માનો બોલ કાઢે ને કે જા 9 મહિના અને 13 દી અને જો ઈ લોબડીની માથી માલિપા બોલી હોય અને એનો બોલ ખાલી જાય ને તેથી દુનિયામાં એને દેવ નો કહેવાય ચૂંદડી ચૂંદડી તમે શું કરો આ ચૂંદડી છે બ્રહ્મનું જ્ઞાન એ પેલી ચૂંદડી ઓડી ઓલી મીરાબાઈએ એનો ઉમટો નથી બીજો રંગ એ રંગ રંગ ખોડલ માની ચૂંદડી માતાજીને ચૂંદડી ચૂંદડી કિયાળા કુડે રે ઓઢાડી ચૂંદડી કથિરિયા કુડે રે ઓઢાડી એ
ઓઢાડી માતાજીને તું દલડી એ કથિરિયા કુડે માનો માંડવો રોઈકો એમાં શોભાનો નહીં પાર એ કથિરિયા એ માનો માંડવો રોઈકો એમાં શોભાનો નહીં પાર એ ભેડીઓ ઓટી મારી ખોડિયાર આવ્યા એ આવ્યા ખોડલ માની ચૂંદલડી ભાઈ ભરતભાઈ ચનાભાઈ કિયાણા 1101 રૂપિયા આપી મારી કિયાણાની ખોડિયાર મને સુંદરી ઓઠાણે માં જગદંબા દૂધ પુત્ર દીકરા લીલી વાડી રાખે હો મારી ખોડિયાર જાદુ આપે ભાઈ